હાય દોસ્તો, જ્યારે કોઈ વ્યક્તિ તમને કંટ્રોલ કરી શકતી નથી ને, ત્યારે એ તમારી છબી બગાડવાનો ભરપૂર પ્રયત્ન કરે છે. તમારા વિરોધ અફવા જૂઠાણા ફેલાવે છે. એમણે લખેલી કથામાં એ પોતે જ હંમેશા પીડિત હોય છે. ડોન્ટ માઇન્ડ. તેમણે ઉપજાવી કાઢેલી ટીકાઓ કરતાં તમે જીવેલી એક કથા વધારે પાવરફુલ હોય છે, એટલે ગભરાવાની જરૂર નથી. એવા લોકોને એક્સપોઝ કરવામાં આપણે આપણી ઉર્જા ક્યારેય બગાડવી ના જોઈએ. સમયની સાથે બધું સપાટી ઉપર આવી જતું હોય છે. બનાવટી કલા, બનાવટી કથા ઓટોમેટિક નાશ પામતી હોય છે. એમાં સમય ના બગાડો, ન બગાડો આપણી એનર્જી.